હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું સેન્ડવિચ, પણ ખાખરા છે. સેન્ડવિચ એકદમ સરસ બને છે, બાળકોને પણ બહુ ભાવશે અને ટેસ્ટી પણ બને છે. અમે તો વારંવાર બનાવીએ છીએ. અમારા ઘરે તો રવિવારે હોય અથવા કોઈ પણ સાંજે ભૂખ લાગી હોય તો અમે બનાવીને ખાઈએ છીએ. તો મને એમ થયું કે આજે હું પણ આ વિડીયો શેર તમારી સાથે કરું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, મેં પોકેટ ખાખરા લીધા છે. આપણે એને સેન્ડવિચ ખાખરા બનાવવાના છે. તો આવી રીતે આપણે પછી બટર લગાવી દઈશું આખા ખાખરામાં. તમે ગોળ પણ લઈ શકો છો. લીલી ચટણી છે એ લગાડી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ લીલી ચટણી લગાવાઈ ગઈ છે અને મારા વિડીયો છે લીલી ચટણીનો, એ મેં તમારી સાથે શેર કર્યો છે. એ મારા વિડીયોમાં તમે જોજો, લિંકમાં મૂકી દઈશ, તમે આ જોજો. તો આપણે આજ બાફેલા બટેકા છે એ મેં 50-60% જ બાફા છે. ચિપ્સ સરસથી છે એ માટે. તો ફ્રેન્ડ્સ, થોડો આ સેન્ડવિચ મસાલો છે એ ઉપર છાંટી દઈશું. આ ડુંગળી છે, તો ડુંગળી આપણે મૂકી દઈશું. સેન્ડવિચ મસાલો છે એ પણ થોડું છાંટી દઈશું. બીજો એક ખાખરો લેવાનો છે, પોકેટ ખાખરો. એના ઉપર આપણે સોસ લગાવી દઈશું, ટોમેટો કેચઅપ. એના ઉપર આપણે હવે ટમેટાની સ્લાઈસ મૂકવાની છે. આ કાકડી છે એની સ્લાઈસ મૂકી દઈશું. સેન્ડવિચમાં કાકડીનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. સેન્ડવિચ મસાલો છે એ આપણે છાંટી દઈશું. ત્રીજો છે આપણે ખાખરો, એને આપણે લીલી ચટણી લગાવી દઈશું. તમે કેચઅપ પણ લગાવી શકો છો, તમને જે ઈચ્છા પડે એ લગાવી દેવાનું. આપણે અહીંયા આવી રીતે ગોઠવી દઈશું. હવે આ ફેવરેટ ચીઝ તો બધાને ફેવરેટ છે જ. સેન્ડવિચ કરો કે પીઝા બનાવો, એમાં ચીઝ તો બધાને ભાવે, એમાં બાળકોને તો બહુ ભાવે. તો આપણે ચીઝ ખમણી નાખશું. આ સેન્ડવિચ મસાલો છે થોડો છાંટી દઈશું. થોડા દાડા એડ કરશું. હવે આપણે સેવ એડ કરશું. હવે એકદમ સરસ લીલી ને તાજી કોથમીર છે એ આપણે એડ કરશું એમાં. તો ફ્રેન્ડ્સ, આ લીલી ચટણી છે એમાં થોડું પાણી એડ કરી અને આપણે સ્પ્રિંકલ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ મેં લાલ ચટણી છે અને માયોનીઝ બી એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણી ખાખરા સેન્ડવિચ રેડી છે. આપણે કટ કરી લઈએ.
બાળકોને ખાખરા ના ભાવે હવે તમે સેન્ડવિચ બનાવીને પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે મારી સેન્ડવિચ ખાખરા સેન્ડવિચ તમે જોઈ, તમને અવશ્ય ગમી હશે. અમે તો બહુ જ ભાવે છે, અમે હાલતા જ બનાવીએ છીએ ઘરે. તો તમે પણ ઘરે બનાવો, બાળકોને ખવડાવો અને મને કોમેન્ટમાં લખો કે તમારી સેન્ડવિચ ખાખરા સેન્ડવિચ કેવી બની છે. એકદમ સરસ બને છે. આપણે બ્રેડમાં તો બનાવતા જોઈએ છીએ, પણ જો તમે ખાખરામાં એકવાર બનાવશો ને પણ તમે વારંવાર બનાવવાનો પ્રયત્ન કરશો. તો હવે તમે પણ બનાવો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ કરો. થેન્ક યુ.